હેલો દોસ્તો, આજે આપણે જોઈશું સજીવોમાં શ્વસન. તો એમાં જ આપણે કાર્ય કરવા માટે શક્તિની જરૂર પડે છે. ખાતી પીતી સૂતી રમતી અને વાંચતી વખતે પણ આપણને શક્તિની જરૂર પડે છે. પરંતુ આ શક્તિ આવે છે ક્યાંથી? તો શું તમે કહી શકો છો કે તમારા માતા પિતા તમને ખોરાક નિયમિતપણે લેવાનું શા માટે કહે છે? તો ખોરાકમાં સંગ્રહિત ઉર્જા હોય છે જે શ્વસન દરમિયાન છૂટી પડે છે. તેથી બધા સજીવો ખોરાકમાંથી શક્તિ મેળવવા માટે શ્વસન કરે છે. શ્વસન દરમિયાન આપણે હવા લઈએ છીએ, તેમાં ઓક્સિજન હોય છે. આપણે ઉચ્છ્વાસ દરમિયાન કાર્બન ડાયોક્સાઇડ શરીરની બહાર કાઢીએ છીએ. આપણે જે હવા અંદર લઈએ છીએ તે આપણે શરીરના વિવિધ ભાગો અને દરેક કોષો સુધી પહોંચે છે. આ કોષોમાં રહેલ ઓક્સિજન ખોરાકને તોડવામાં મદદ કરે છે. કોષમાં ખોરાકના કણોને તોડી ઉર્જા મુક્ત કરવાની પ્રક્રિયાને કોષીય શ્વસન કહે છે. બધા સજીવોના કોષમાં કોષીય શ્વસન થાય છે. તો આ હતું સજીવોમાં શ્વસન. હવે આપણે જોઈશું કોષની અંદર જારક અને અજારક શ્વસન. તો ગ્લુકોઝનું ઓક્સિજનના ઉપયોગથી કાર્બન ડાયોક્સાઇડ અને પાણીમાં રૂપાંતર થાય છે. જ્યારે ઓક્સિજનની મદદથી ગ્લુકોઝનું વિઘટન થાય છે તેને જારક શ્વસન કહે છે. ખોરાકનું વિઘટન થવાથી શક્તિ મુક્ત થાય છે. ઓક્સિજનની ગેરહાજરીમાં ગ્લુકોઝનું આલ્કોહોલ, કાર્બન ડાયોક્સાઇડ અને શક્તિમાં રૂપાંતર પામે છે. કેટલાક ઈસ્ટ જેવા સજીવો હવાની ગેરહાજરીમાં જીવી શકે છે. તેઓને અજારક જીવી કહે છે. તેઓ અજારક શ્વસન દ્વારા શક્તિ પ્રાપ્ત કરે છે. જ્યારે થોડા સમય માટે ઓક્સિજનની ત્રુટિ હોય ત્યારે આપણા સ્નાયુઓ પણ અજારક શ્વસન કરે છે. ભારે કસરત દરમિયાન દોડવું, સાયકલિંગ કરવું, કલાકો સુધી ચાલવું અથવા ભારે વજન ઉચકવું, આ બધી ક્રિયામાં વધુ શક્તિની જરૂર પડે છે. પરંતુ આ શક્તિ ઉત્પન્ન કરવા માટે ઓક્સિજનનો પુરવઠો મર્યાદિત હોય છે. આ સમયે શક્તિની જરૂરિયાતને પૂરી કરવા માટે સ્નાયુઓમાં પણ અજારક શ્વસન થાય છે. જ્યારે સ્નાયુ અજારક શ્વસન કરે છે ત્યારે સ્નાયુ ખેંચાણ પામે છે અને ગ્લુકોઝનું અપૂર્ણ દહન થવાથી લેક્ટિક એસિડ ઉત્પન્ન થાય છે. લેક્ટિક એસિડ એકઠો થવાને કારણે સ્નાયુઓ ખેંચાઈ જાય છે. આપણે જ્યારે ગરમ પાણીનું સ્નાન કરીએ અથવા તો માલિશ કરીએ ત્યારે આપણને આ ખેંચાણથી છુટકારો મળે છે. ગરમ પાણીનું સ્નાન અને માલિશ રુધિરના વહનને ઝડપી કરે છે. પરિણામે સ્નાયુઓને મળતા ઓક્સિજનનું પ્રમાણ વધે છે. વધતો ઓક્સિજનનો જથ્થો લેક્ટિક એસિડનું સંપૂર્ણપણે કાર્બન ડાયોક્સાઇડ અને પાણીમાં રૂપાંતર કરે છે. તો દોસ્તો, આ હતું સજીવોમાં જારક અને અજારક શ્વસન. હવે પછીના નેક્સ્ટ વિડીયોમાં જોઈશું સજીવોમાં શ્વાસોચ્છ્વાસની પ્રક્રિયા.